સો મિત્રો, આ વસ્તુને તો ખરેખર આપણે કંઈ ઇન્ટ્રોડક્શનની જરૂર નથી. આ છે કુલ્ફી. મારાથી ખરેખર જોઈને જ રહેવાતું નથી. એકદમ સુપર ટેસ્ટી છે. તો આની આપણે રેસીપી જોઈએ. ફરાળી છે એકચ્યુઅલી, આમાં કોઈ એડિટિવ્સ નથી નાખતો. સો ફ્રેન્ડ્સ, આપણે કુલ્ફી બનાવવા માટે સૌથી પહેલાં તો ઓબ્વિયસલી દૂધ જોશે. તો આપ જોઈ શકો છો એમાં ફૂલ ફેટ મિલ્ક લીધેલું છે. તમે કોઈ બી બ્રાન્ડનું લઈ શકો છો, પણ મેક શ્યોર કે ફૂલ ફેટ હોય. ઓકે, તો હું 1 લીટર લઉં છું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો મેં એક કઢાઈ લીધેલી છે. બેસ્ટ તમારે જે આયર્નની આવે છે, લોખંડની, હેવી બોટમવાળી, એમાં સૌથી સારામાં સારું બનશે. તો ઓબ્વિયસલી તમારી પાસે એ હોય તો તમે એ જ લેજો. હંમેશા બહાર જે ઠેલામાં બનતી હોય છે એમાં જ બને છે, એમાં સૌથી બેસ્ટ રિઝલ્ટ આવે છે. પણ મારી પાસે હેવી બોટમવાળી એવી નથી, એટલે સ્ટેનલેસ સ્ટીલની હેવી બોટમવાળી લઉં છું. ઓકે, તો ડાયરેક્ટ દૂધ ના નખાય. જો મારું ચાલુ જ છે ઓલરેડી. પહેલાં થોડું પાણી નાખવાનું. ડાયરેક્ટ દૂધ નાખો તો નીચે બળી જાય દૂધ. જો આવી તમે કરો ને, એટલે પાણી નાખી અને ત્યારબાદ આપણે દૂધ નાખશું. તો હવે પાણી નાખ્યા બાદ હું આખું આપણું 1 લીટર દૂધ એડ કરી દઉં છું. દૂધ નાખ્યા બાદ ફ્રેન્ડ્સ તમારે કોન્સ્ટન્ટ હવે આવું ચલાવતા રહેવાનું છે. ચલાવવાનું છે ક્યાં સુધી? જ્યાં સુધી એકદમ ઉકાળો ન આવી જાય. કારણ કે દૂધ ઓબ્વિયસલી નીચે ચોટી જ જશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે આવી રીતના કોન્સ્ટન્ટ ચલાવતા રહ્યો. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આમાં જો ધીમે ધીમે બોઇલ આવવા માંડ્યું છે. અને આપણો મહત્વ મેઇન એ છે કે આપણે બધી આમાં જે મલાઈ હજી તમે ધીમે ધીમે આપણે મલાઈ જે આવે એ બધી અંદર પાછી દૂધમાં જ એડ કરવાની છે. પછી જો ધીમે ધીમે અહીંયા ચોંટવા મળશે બધી. આ જેટલી હોય આપણે અંદર જ આપણે નાખવાની છે. તો જે કણીદાર, જે કણીવાળી જે હોય છે ને પ્રોપર કુલ્ફી, એનો ટેસ્ટ ત્યારે જ આવશે મલાઈદાર. અને આપણે 1 લીટર દૂધ હોય તો આપણે 1/3 સુધી આને રિડ્યુસ કરી દેવાનું છે. એટલે 1 લીટર મેં નાખ્યું ને તો જ્યાં સુધી લગભગ 350 ml જેવું ના રહી જાય એટલું આપણે થીક કરવાનું છે. હજી પછી આપણે એમાં ખાંડ નહીં, પછી બધું નાખીશું. સો ફ્રેન્ડ્સ, તમે જો આવી રીતની ઉપર જો મલાઈ આવવા માંડી. હવે આપણે મેક શ્યોર કે આ મલાઈને અંદર જ આપણે એડ કરી દેવાની. જો આવી રીતે હલાવીને અને સાઈડમાંથી બધું જો આમ સ્ક્રેપ કરતાં અંદર જ પાછું નાખી દેવાનું છે. અને જો હું આવી રીતના સિલિકોન સ્પેચ્યુલા યુઝ કરું છું. આ ઇઝી પડે છે, આનાથી બધું સ્ક્રેપ આમ સરસ થાય છે. તો આઈડિયલી તમે આ યુઝ કરો તો સારું. સો ફ્રેન્ડ્સ, આપણું જો દૂધ એકદમ સરસ કૂક થાય છે, મલાઈ બધી જેમ આવતી જાય છે, આપણે રીઇન્ટિગ્રેટ પાછી દૂધમાં જ કરતા જઈએ છીએ. અને જો હું થોડી ગેસની ફ્લેમ ધીમી કરીને તમને દેખાડું, જો કેટલું અહીંયા સુધી હતું આપણું દૂધ, હવે ઓલમોસ્ટ 50% થઈ ગયું છે. તો આવી રીતે જ આપણે હજી 1/3, ત્રીજો ભાગ ના થાય અરાઉન્ડ, ત્યાં સુધી આપણે ઉકાળીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો લગભગ આપણું અડધુંથી ઉપર હવે દૂધ રિડ્યુસ થઈ ગયું છે. હવે હું આ સમયે શુગર એડ કરીશ. અમે બહુ શુગર ઓછી થોડી ખાઈએ છીએ, તો હું ઓછી એડ કરું છું એકચ્યુઅલી. તમે તમારા ટેસ્ટ અનુસાર તમે એડ કરી શકો છો. મેં લગભગ અડધાથી આ 1 લીટરની અંદર નાનો આવો જે હોય આખોય નહોતો ભર્યો, એમાં થોડી એડ કરી છે મેં. તમે તમારી રીતે જોઈ લેજો, તમને વધુ મીઠી ભાવતી તમે એડ કરી શકો છો. પણ ઓછી શુગર હશે તો ખરેખર એનો ટેસ્ટ સારો આવશે. હવે નેક્સ્ટ વસ્તુ હું એડ કરું છું, આ અગેન ઓપ્શનલ છે. આની સાથે સાથે જો આ એકચ્યુઅલી મિલ્ક પાવડર છે. દૂધનું જે પાવડર આવે ને એ છે. આપણી આ ઓલરેડી ફરાળ ફ્રેન્ડલી છે, તો આ પ્યોર મિલ્ક પાવડર જ છે. તમે આ ના નાખશો તો બી ચાલશે, તમારી પાસે ના હોય તો તમે ચિંતા ના કરતા. તો આની અંદર હું થોડું દૂધ એડ કરી મિક્સ કરી પછી હું આમાં એડ કરીશ. ઓકે, તો એ પહેલાં હું બીજી બી એક વસ્તુ એડ કરી દઉં છું. જો આ કાજુ અને બદામ છે ચોપ કરેલા, અગેન ઓપ્શનલ છે. તમે કેસર બી એડ કરી શકો છો અને બીજા ડ્રાયફ્રૂટ બી એડ કરી શકો છો. તો આ સાથે અત્યારે એડ કરું છું જેથી બાકીનું કૂક થઈ જાય આપણે. ઓકે, તો આ મિક્સ કરી દઉં છું. અને નેક્સ્ટ હવે હું આપણું જે મિલ્ક પાવડર છે એ એડ કરી દઈશ, જેથી એના ફેટ કન્ટેન્ટ થોડા વધી જાય તો થોડી ક્રીમી થાય. તો જો આવી રીતના ડાયરેક્ટ તમે મિલ્ક પાવડર અંદર ના નાખતા, અદરવાઇઝ ગાંઠા થઈ જશે. તમે આવી રીતના દૂધ અથવા પાણીમાં એને પહેલાં મિક્સ કરી દેજો એકદમ સરસ રીતે, આવી રીતે, જેથી જરાય કે લમ્સ ના રહે. અને ત્યારબાદ આપણે એડ કરવાનું છે. તો આપણું ફ્રેન્ડ્સ મિલ્ક પાવડર અંદર ગયો અને સાથે સાથે હું કેસર બી થોડું નાખી દઉં છું. કેસર ડાયરેક્ટ જ, કારણ કે દૂધ આપણું ગરમ જ છે તો કલર આવી જશે. ઓકે, અને હવે આપણે પાછું કૂક કરીશું અને મિક્સ કરીશું. આપ જોઈ શકો છો આપણી હવે કમ્પ્લીટલી બહુ જ સુપર રબડી રેડી થઈ ગઈ છે. તમે આ ખરેખર ઠંડી કરીને તમે રબડી બી એમને ખાઈ શકો, એટલી મસ્ત થઈ ગઈ છે. ઓકે, તો હવે તમે જોયું ને, આપણે દૂધ છેક ઉપર સુધી હતું અને જો ક્યાં આવી ગયું નીચે.
તો ઓલમોસ્ટ આપણી 1/3 જેટલી કરી નાખી છે અને એકદમ થીક થઈ ગયું છે. તો હવે હું પહેલું કામ એ કરીશ કે હું ગેસ બંધ કરી દઈશ. હવે તમારે એકદમ પેશન્સ રાખવાની છે અને રૂમ ટેમ્પરેચર ઉપર એની મેરેજ ઠંડુ થવા દેવાનું છે. ઓકે, તો જ્યાં સુધી કમ્પ્લીટલી રૂમ ટેમ્પરેચર ના આવી જાય ત્યાં સુધી હવે કાંઈ એને કરશો નહીં. સાઈડમાંથી જેટલું તમને દેખાય છે તમારે થાય એટલું સ્ક્રેપ કરી લેજો અને પાછું એ બી મિક્સ કરી દેજો એટલે જરાય વેસ્ટ ના થાય. અને એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. અને મેક શ્યોર ફ્રેન્ડ્સ તમને ખબર છે ઘણીવાર આઈસ ક્રિસ્ટલ આવી જાય છે આઈસ્ક્રીમમાં અને આપણી આમાં કુલ્ફીમાં. તો આઈસ ક્રિસ્ટલ એટલા માટે આવે છે કારણ કે આપણે એકદમ થીક નથી કરતા. પાણીનો એમાં ભાગ રહી જશે તો આઈસ ક્રિસ્ટલ આવી જશે. સો ફ્રેન્ડ્સ તમે જો આપણી રબડી એકદમ ઠંડી થઈ ગઈ છે. એકચ્યુઅલી તમને આજે બોનસ રેસીપી મળી. કુલ્ફીની રેસીપી કરતાં આપણે એકચ્યુઅલી રબડીની રેસીપી જોઈ. મારો તો સિરિયસલી અત્યારે એટલો મૂડ થાય છે કે હું રબડી જ ખાઉં, કુલ્ફી હું ભૂલી જાઉં. પણ આપણે ઓબ્વિયસલી કુલ્ફી કરીશું. તો જો કેટલી મસ્ત એકદમ થીક થઈ ગઈ છે આપણી અને એકદમ ઠંડી થઈ ગઈ છે. ઓકે, આવી રીતે હું લઈ અને ભરી દઈશ. સો ફ્રેન્ડ્સ, એક વસ્તુ હું તમને ખાસ કહેવાનું મારે ભૂલી ગયું. તમે જો ઇન્સ્ટન્ટ તમારે થોડું ફાસ્ટ કરવું હોય અને તમારું ફ્રીજ થોડું ધીમું ચાલતું હોય તમે આ પ્રોસેસ કરી શકો છો. જો મેં આવી રીતના સાઈડમાં એક તપેલીમાં બરફ આખો ભરી દીધો છે અને મીઠું નાખ્યું છે જેથી એકદમ ઇન્સ્ટન્ટ ચીલ થશે. તો આ સાદો બરફ છે અને મીઠું ભભરાઈ દીધું છે. અંદર મીઠું ન જાય એનું તમે ધ્યાન રાખજો અને વચ્ચે આવી રીતે મૂકી દીધું છે. ઓકે, અને હવે ફ્રીઝરમાં હું રાખી દઉં છું. મેં એકચ્યુઅલી ઓલી સ્ટીક પછી બદલાવી લીધેલી હતી. મને પહેલી કરતાં આ વુડનની સ્ટીક ગમે છે અને ઉપરથી સિલ્વર ફોઇલથી આવી રીતના કવર કરી દીધેલું છે. હવે આપણે ફ્રીઝરમાં રાખી દઈશું આખા દિવસ માટે. સો ફ્રેન્ડ્સ, લગભગ 10 કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે આપણી કુલ્ફી જોઈએ. ઓકે, જો એકદમ મસ્ત એકદમ ફ્રીઝ થઈ ગયું લાગે જ છે ઓલરેડી. પણ આને ડાયરેક્ટ એમને નહીં નીકળે. આપણે પાણીમાં ડીપ કરવી પડશે અને સેજ આપણે છરીથી પેલું આમ સ્ક્રેપ કરવું પડશે. તો એ જોઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બરફવાળા પાણીમાંથી સેજ આપણે આમાં કાઢી લઈએ. જો આ સાદું જ પાણી છે, આમાં આપણે બસ થોડીક સેકન્ડ માટે ડુબાડી દઈશું. For the best. વાવ ફ્રેન્ડ્સ, જુઓ એકદમ પ્યોર તમે જોઈ શકો છો. જો આપણે અહીંયા રાખીએ, આનાથી પ્યોર ફ્રેન્ડ્સ થઈ જ ના શકે. અને ઉપર જો આપણે ડ્રાયફ્રૂટ એટલું બધું નાખ્યું છે એટલે કેટલી મસ્ત થઈ છે. તો જો ફ્રેન્ડ્સ, આને હું બરફમાં એકચ્યુઅલી બરફ ઉપર રાખું છું જેથી ઓગળી ના જાય. અને કેટલી મસ્ત લાગે તમે જુઓ. પ્રોપર એકદમ ડ્રાયફ્રૂટ વાળી આપણી જુઓ. સો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે કેટલી મસ્ત કુલ્ફી થઈ છે. મારાથી ઓનેસ્ટલી હું અત્યારે રહી નથી શકતો અને હું તમને કાંઈ જાજુ અત્યારે ઇન્ટ્રોડક્શન કે કાંઈ નહીં આપું. બસ તમે આ ઘરે તમે બનાવો અને મને કહો કેવી બની. હું તો આ સીધો હવે ખાઈ જ લેવાનો છું. મારાથી તો રહેવાતું જ નથી. Thanks for watching. This is your host Darshan signing off. Goodbye.